તમારે ઓલવેઝ લાઈફમાં એક વસ્તુ યાદ રાખવાની, ઇમ્પોર્ટન્ટ ઓફ ટાઈમ. તમારી પાસે ઇમ્પોર્ટન્ટ ઓફ ટાઈમનું નોલેજ હશે ને, તો તમે લાઈફમાં ક્યાંય પાછા નહીં પડો. ઇટ્સ માય ચેલેન્જ. તમે કોઈ પણ બિઝનેસમાં હશો, કોઈ પણ ફિલ્ડમાં હશો, તમે ગમે તેટલી સાઇટ્સ વિઝિટ કરતા હશો કે ગમે તે કોર્નરમાં હશો, તમને ઇમ્પોર્ટન્ટ ઓફ ટાઈમ હોવો જોઈએ. આજકાલ હું જોઉં છું ઘણા પેરેન્ટ્સ ની સાથે, શિક્ષકો સાથે સ્ટુડન્ટ ક્યાં ક્યાં ટાઈમ બગાડે છે. ઘણા ઇન્સ્ટાગ્રામ પર કન્ટિન્યુઅસ, ફેસબુક પર કન્ટિન્યુઅસ, વોટ્સઅપ પર કન્ટિન્યુઅસ. શું તમને લાગે છે તમારો ટાઈમ બચાવે છે? તમે ફેસબુકને બે કલાક જોઈને તમે શું કરો છો? શું તમે શું પ્રૂવ કરવા માંગો છો? ફેસબુક પર ઓનલાઈન થઈને શું કરો છો? શું ઠીક છે, ફેસબુક પર પોસ્ટ અપલોડ કરી ભૂલી જાઓ, ઘણા તો કન્ટિન્યુઅસ બે કલાક સુધી વિડીયો બસ મજા આવે છે. હવે તમારા ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કર્યું, બેકઅપ સ્ટેટસ વોટ્સઅપ પર મૂકી દીધું, બેકઅપ. નો ડાઉટ ક્યારેક કોઈક બર્થડે સેલિબ્રેશન છે, કાં તો એનિવર્સરી છે, કાં તો કોઈક મહત્વનો દિવસ છે, વિનર પ્રાઇઝ છે, સ્ટેટસ મૂકો છો, ડેલી સ્ટેટસ મૂકો છો, શોખ રાખો. ઇવન કૃષ્ણ ભગવાને પણ કીધું છે ભગવદ્ ગીતામાં કે જે યુવાન છે એ આદર્શ હોવો જોઈએ. યુવાન એના રૂપ રંગથી, એના રહેણી કહેણીથી, એના પહેરવેશથી એકદમ આદર્શ.